નમસ્કાર મિત્રો, અત્યારે તમે આ વિડીયો જોઈ રહ્યા છો કમાના ઘરનો છે અને ઓરિજિનલ વિડીયો ઉતારવામાં આવ્યો છે. તો મિત્રો, જે ઘણા વિડીયો તમે જોયા છે કે ઘણા યુટ્યુબ પર પણ વિડીયો છે કે કમાભાઈને મોટો બંગલો છે, કરોડપતિ પણ બની ગયો છે, અત્યારે મોટું ઘર પણ બનાવી લીધું છે. પણ ના મિત્રો, જોઈ શકો છો અત્યારે આ મકાન કમાનું છે અને અત્યારે આ વિડીયો લાઈવ ઉતારવામાં આવ્યો છે. અને મિત્રો, આ વિડીયો તમને શેર એટલા માટે કર્યો છે કે લોકોને જાણવા મળે કે કમોભાઈ કઈ જગ્યાએ રહે છે અને કેવા ઘરની અંદર અત્યારે રહે છે એ પણ જાણવા મળે. એટલા માટે આ વિડીયો બનાવવામાં આવ્યો છે. ડ્રોનથી પણ શૂટ કરવામાં આવ્યો છે કે આ જગ્યાએ તમે જોઈ રહ્યા છો કે બધો એમનો પરિવાર છે. પરિવાર સાથે કેવો કમો એની સાથે પણ ઊભો છે કે કમાભાઈ જે કહેવાય છે, લોકો કમાભાઈ તરીકે ઓળખે છે, પણ અત્યારે વિડીયોની અંદર કમો કહીને બોલાવીશું આપણે. તો મિત્રો, આ વિડીયો એમનું ઘર છે, જોઈ શકો છો. અત્યારે આ બધા પણ પરિવારના મેમ્બરો પણ બેઠા છે, ત્યાં જોઈ શકો છો. અત્યારે આ ઘર જે કમાનું ખુદનું છે અને એમના મમ્મી પપ્પા છે, એમના ભાભી છે, એમના ભાઈ છે, બધા લોકો અત્યારે કમાની જોડે પણ બેસીને બધા ચર્ચા કરી રહ્યા છે કે આ કમોભાઈ કેટલા નાના માણસ હતા અને અત્યારે ક્યાં પહોંચ્યા છે. કોઈ એમને ઘરે બોલાવવા પણ નહોતું માગતું ને અત્યારે પણ કમાભાઈને એટલું બધું બજારની અંદર પણ એટલું નામ થઈ ગયું છે. લોકો એને ઓળખતા પણ એટલા થઈ ગયા. અત્યારે લોકો ઘરે મળવા માટે લોકો વેટિંગ છે અત્યારે કે કમાભાઈને મળવા માટે લોકો દૂર દૂરથી પણ કમાભાઈને સ્પેશિયલ મળવા આવે છે. મીડિયાવાળા પણ અથવા આવે છે, ચેનલોવાળા પણ, દરેક પ્રકારના માણસો અત્યારે કમાભાઈના ઘરે જોવા માટે લોકો વેટિંગ છે. પણ મિત્રો, આવો ને આવો સાથને સહકાર આપતા રહેજો કે અમારી ચેનલની અંદર પણ અમારી ચેનલ સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ જરૂરથી કરજો. જય માતાજી, જય હિન્દ, ભારત, જય હો.